પાછું તમારું કામ પતી જાય ને એટલે અહીં આપી જજો ભાઈ. તો આનું નામ ગોદાવી ના ભાઈ, આનું નામ ગોદાવી, તારા નંબર લખાવી દે. અત્યારે મને એવો વિચાર આવ્યો તો હું દવાખાનામાં જતો હોય રોજે રોજ, મારો વિષય છે જવાનો દવાખાને, બરાબર ચેક કરતો હોય, એટલે મેં વિચાર કર્યો કે ભાઈ અત્યારે મહામારી છે કોરોનાની, એમાં મેં જોયું મારી નજરની સામે કે માણસો તપોટપ મરવા માંડ્યા. ઓક્સિજનની સુવિધા સરકારે કરી જ છે, બરાબર છે, એમાં કોઈ વાંધો નહીં, પણ જે રેગ્યુલેટર છે ફ્લોમીટર એની કોઈ જાતની સુવિધા નહોતી ત્યાં, બરાબર. એટલે મને વિચાર આવ્યો કુદરતી કે મેં કીધું આ માણસ મરે છે એટલા બધા, તો હવે કરવું શું આપણે. એટલે મને વિચાર આવ્યો કે ભાઈ હવે આમાં કંઈક આપણે આગળ આવવું જોઈએ, આપણી જે કંઈ બનતી કોશિશ થાય, માણસ જેટલા બચે એટલા બચાવવાની આપણી કોશિશ છે, બરાબર. એટલે મેં અમારા બધા સર્કલ મિત્રો હતા ખારવા સમાજના બધા ભાઈઓ આગેવાનો અમારા, એને મેં વાત કરી કે ભાઈ આ રીતના છે પરિસ્થિતિ આવી છે, તો આપણે આ મિત્ર છે એ ફ્રી સેવામાં આપવાની ગણતરી છે, કોઈ પાસેથી પૈસા આપણે લેવા નથી ને ફ્રી સેવા આપણે આપવાની છે, બરાબર. એટલે બધાએ મને કીધું વેપારીઓએ કે ભાઈ તમે કાંઈ વાંધો નહીં ભીખુભાઈ કરો એ કે, ને એ લોકોએ મને અપાવી દીધા કીટ ને બધી આને. એટલે મારી પાસે પછી થોડુંક આઈડિયા હતા કે ભાઈ કઈ રીતે આપણે બનાવવું ને કઈ રીતે આપણે એમાં સક્સેસ થવું, સફળ થવું, બરાબર. એટલે મેં એ વિચાર આવ્યો એટલે મેં તરત જ આ છોકરાઓને મારા મિત્રોને બધાને કીધું કે ભાઈ આપણે આ બનાવીએ ને ચાલુ કરીએ, હું તમને આઈડિયા આપું બધાય. પછી ચાલુ અમે કર્યું લગભગ એમાં ને અત્યાર સુધીમાં અમે અત્યારે 240-250 જેટલા તો મેં આપી દીધા, બરાબર. રેગ્યુલર બધાય કન્ટિન્યુઅસ ફોન મને ચાલુ જ છે બધાના, જૂનાગઢથી, જામનગરથી, વેરાવળથી, માંગરોળથી, પછી જાફરાબાદથી, બધાયમાંથી મને ફોન ચાલુ જ છે, ગોંડલથી, કે ભીખુભાઈ આ કરી દો, અમને કરી દો, બરાબર. આજે મેં પાછા 50 રેગ્યુલેટર મગાવ્યા, એ કાલે આજે સાંજે આવી જાય કા કાલે આવી જશે પાછા, ને અત્યારે કન્ટિન્યુઅસલી ચાલુ જ છે. ને હું પોતે ખુદ કોઈ ના હોય તો ખુદ બધાના ઘેરે જઈને પણ એ ફિટ કરી આવું. આજે હું લગભગ અઠવાડિયું 10 દિવસથી આમને બનાવ્યું, પણ બધાના ઘેરે પણ નહીં હું ફિટ કરવાઈ જાઉં છું, કારણ કે તકલીફ માણસોને છે, માણસો નથી, કોઈને ના હોય તો એકલા માણસો ફિટ તો કરી ન થકવાનો, એને કંઈ ખબર નથી હોતી કે ભાઈ કઈ રીતે કરવું આપણે. એટલે મેં બધી પૈસા વસાવી લીધું, એમને દાતા અમારા હતા બધા, એને સહયોગ પૂરો આપ્યો અમને, ને અમે ચાલુ કરી દીધો. અમારા હું ખારવા સમાજનો આગેવાન જ છું, ને અમારા સમાજને મેં કીધું એટલે તો કે મને કે ભીખું બધા સપોર્ટ તમને પૂરેપૂરો અમે આપીએ જ છીએ, કે કંઈ પણ જગ્યાએ કંઈ ઓલું જોતું કરતું હોય તો અમે છે જ, અમારી સમાજ હારે જ છે ને, અમારા સમાજ નેજા હેઠળ જ આ બધી હાલે છે. અમે એ લોકોને અત્યારે ડિપોઝિટ તરીકે આપીએ છીએ, બરાબર. એ ફ્લોમીટર અમારી પાસેથી લઈ જાય એટલે અમે 1500 કે 2000 જે કાંઈ હોય એ ડિપોઝિટ લઈ લઈએ, એ અમને પાછી પરત આપી જાય એટલે અમે એને પૈસા પાછા પરત આપી દઈએ. અમે હાવ મફતમાં ફ્રી સેવા કરીએ છીએ, બરાબર. આમાં કોઈ જાતનો 5 રૂપિયાનો પણ નહીં ચાર્જ નથી, અને માણસની જિંદગી બચે એ અમને બહુ મહત્વ છે, બસ બીજું અમારે બીજું કંઈ નથી. પેલા મારા ભાઈની મિસિસ છે એને કોરોના પોઝિટિવ આવ્યું, એટલે પછી 2 દિવસ ત્યાં રહ્યા પછી ડૉક્ટરે કીધું કે એને ઓક્સિજન જરૂર છે, તો હોસ્પિટલમાં સરકારી હોસ્પિટલમાં ઓક્સિજનના બાટલા હતા પણ ફ્લોમીટર નહોતું. પછી 10 જગ્યાએ 15 જગ્યાએ ફોન કર્યા, બધાએ કહે કે આ છે પણ ક્યાંય મેળ આવ્યો નહોતો. પછી મારા ભાઈએ ભીખુભાઈ ગોહેલનો કોન્ટેક્ટ કર્યો, પછી હું અહીં આવ્યો તો ફોન કર્યા, તો તરત જ ભીખુભાઈ
કીધું કાંઈ આવો તમને બધી સગવડ કરી દેજો. પછી આવ્યા, પછી બીજે દિવસે પાછું ખરાબ થઈ ગયું. તો પાછો ફોન કર્યો તો ભીખુભાઈ ગમે એટલી વાર જે રિપેરિંગ ચાર્જ કોઈ લેતા નથી અને બધાને નિસ્વાર્થ ભાવે મદદ કરે છે.